ॐ नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण सर्व भक्तों ने श्रील प्रभुपाद की जय। तो आज આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથીનો છઠ્ઠો અધ્યાય, જેનું નામ છે આપણે ધ્યાન યોગ. હવે આ અધ્યાય આપણે શરૂ કરતા પહેલા થોડું જાણી લઈએ કે આ અધ્યાય આપણે થોડુંક આપણે એપ્લિકેબિલિટી આની જોવા જઈએ તો થોડા લિમિટેડ પ્રયોગ છે, એટલે કે થોડો ઓછો વપરાય છે આપણે. કારણ કે આપણે શું છે, કલયુગમાં આપણે મનને વશમાં રાખવું અને આવી રીતે આપણું ડીપ મેડિટેશન કરવું, એટલે કે ધ્યાન ધરવું, જે પ્રમાણે પહેલાના વખતમાં લોકો બધા ધરતા હતા. તો એ જ આપણે જાણશું કે ઇવન અર્જુન માટે પણ ઘણું ડિફિકલ્ટી હતું, તો આપણા માટે અત્યારે કેટલું કલયુગમાં ડિફિકલ્ટી હોઈ શકે. એટલે કે આને બહુ ઓછો લિમિટેડ પ્રયોગમાં અત્યારે બહુ ઓછા લોકો આનો પ્રયોગ કરે છે. જે લોકો ઘણીવાર ક્યારેક નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરવાની કોશિશ કરતા હોય તો એ લોકો આવી ટાઈપનું ધ્યાન યોગ ધરે છે. એટલા જ માટે આપણે જોઈએ છીએ કે ભગવદ્ ગીતામાં આપણે 3 યોગ જે છે બહુ પ્રચલિત છે અને બધા લોકો એને જ આપણે એપ્લાય કરે છે, જે આપણે છે કર્મયોગ, જ્ઞાન યોગ અને ભક્તિ યોગ. અને આ ધ્યાન યોગ આપણે બહુ ઓછું સાંભળીએ છીએ અને એની એપ્લિકેબિલિટી પણ એ પ્રમાણે ઓછી છે. અને અષ્ટાંગ યોગ તરીકે બી કહેવાય છે. તો આથી આપણે બેકગ્રાઉન્ડ તરીકે હવે આપણે જોઈએ આમાં શું શું છે. આપણે અષ્ટાંગ યોગમાં એક રીતે આને સમજી શકીએ, જેમાં આપણે એમાં 8 અંગ છે, એટલે કે આપણે 8 પ્રોસેસ છે આખા અષ્ટાંગ યોગ. એટલા માટે એને કહેવાય છે અષ્ટાંગ યોગ. જેમ આપણા શરીર શું છે 8 જગ્યાએથી ફોલ્ડ થાય, 8 જગ્યાએથી વળે. સૌપ્રથમ આપણે ગરદનથી આપણે શરીર વળે, પછી આપણે ખભાથી વળે, પછી આપણી કોણીથી વળે, પછી આપણા કાંડાથી વળે, પછી આપણે આંગળીઓ વળે, પછી આપણા કમરના ભાગથી વળે, પછી ગોઠણના ભાગથી વળે અને નીચે આપણી પગની પાની પાસેથી આપણે વળે. તો એવી રીતે આપણે 8 રીતે આપણા શરીરને અલગ અલગ રીતે આપણે વાળી
પાડી શકીએ છીએ. તો એવી જ રીતે આપણા અષ્ટાંગ યોગમાં પણ 8 ટાઈપની પ્રોસેસ છે. તો હવે આ ટાઈપની જે પ્રોસેસ છે એ પહેલા આપણે સંક્ષેપમાં જાણી લઈએ, પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે અલગ અલગ શ્લોકમાં વર્ણવે છે એ પણ આપણે જાણશું. તો આજે 8 સ્ટેપ્સ એટલે 8 સ્ટેપ્સ આપણે એને કહી શકીએ, એટલે કે 8 આપણે પ્રમાણે આપણે આગળ વધવાનું છે. સૌપ્રથમ આવે છે યમ, જેને આપણે બાહ્ય શિસ્ત અથવા તો એક્સટર્નલ ડિસિપ્લિન તરીકે છે. પછી આવે છે નિયમ, એટલે કે આંતરિક શિસ્ત એટલે કે ઇન્ટરનલ ડિસિપ્લિન આપણે શું પાડવાની. પછી આવે છે આસન, એટલે કે કેવી મુદ્રામાં આપણે બેસવું જોઈએ એ. પછી આવે છે પ્રાણાયામ, એટલે કે શ્વાસ ઉપર આપણે નિયંત્રણ મેળવવાનું છે. હવે આપણે આજે 4 સ્ટેપ જે છે આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ. આજની તારીખમાં આપણે શું છે, ઘણા બધા આપણે યોગ તરીકે આપણે ક્લાસીસ ને બધું ચાલે છે. ઇવન ટીવીમાં આપણે ઘણા બધા ટાઈપના યોગ આપણને જોવા મળે છે. અને હવે તો યોગા ડે તરીકે બી આપણે સેલિબ્રેટ થાય છે, ઇન્ટરનેશનલ યોગા ડે તરીકે, અને આપણા ભારતમાં બી પ્રચલિત છે. તો આપણે જેમ જાણી ગયા છે કે ભાઈ યોગ એટલે શું, તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ સાથેનું આપણને મિલન. ત્યારે આજની તારીખમાં જે ભૌતિક દુનિયામાં અત્યારે જે બધા યોગના નામે જે બધા ક્લાસીસ ને બધા જે ઓનલાઈન ક્લાસીસ કયો કે ગમે તે કયો, ટીવીમાં જે બધા શોઝ ને બધા આવે છે, એ શું છે કે આપણે પાર્ટ ઓફ ધ એને કહી શકીએ. એ કમ્પ્લીટ છે નહીં આપણને, કારણ કે એમાં આપણને ભગવાનની સાથે મિલન નથી કરાવતા, ભગવાનની સાથે આપણે સમાધિ લેવલ સુધી નથી પહોંચી શકતા, જે આપણે અહીંયા બાકીના 4 સ્ટેપ છે. આપણે કહી શકીએ કે આજના તારીખમાં જે યોગા અથવા જે યોગ આપણે એ લોકો કહે છે, એમાં આપણે આ 4 સ્ટેપ એમાં દેખાડે છે, યમ, નિયમ, આસન અને પ્રાણાયામ સુધી. અને આપણે થેન્ક્સ ટુ આપણે રામદેવ બાબાજી કે આજે આપણે ઘરે ઘરે બધા આપણા પ્રાણાયામ કરતા આપણે શીખી ગયા છીએ. નહીં તો પહેલાના વખતમાં એ બી ઓછું પ્રચલિત હતું આપણે. એટલે થોડા ઘણા આસન આપણે પહેલા જાણતા, જેમ કે ઘણી વાર ક્યારે સ્કૂલમાં એ લોકો આપણને જીમ ક્લાસીસ કે પ્રમાણે રહેતું, તેમાં થોડા ઘણા આસન શીખવાડતા. પછી જે પ્રમાણે ટીવીમાં રામદેવ બાબાને બધાને આવ્યા એ પ્રમાણે આપણે થોડું ઓર આસન ને બધા યોગનો આપણે આગળ પ્રયોગ કરતા જાણ્યા, અને એમાં આપણે પ્રાણાયામ લેવલ સુધી પહોંચી શક્યા આપણે. પણ આપણે અહીંયા જે અષ્ટાંગ યોગ છે, જેમાં આપણને બીજા 4 સ્ટેપ જે આપણને દેખાડશે, કે જેથી કરીને આપણે ભગવાનનું આપણને મિલન થઈ શકે, અથવા ભગવાનને આપણે એ પ્રમાણે આપણે પોતાની અંદર અનુભૂતિ કરી શકીએ, એ આપણે અષ્ટાંગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. પછી આવે છે પ્રાણાયામ, પછી એટલે કે 5મું સ્ટેપ આપણે પ્રત્યાહાર, એટલે કે આપણે ઇન્દ્રિયોને આપણે ભૌતિક દુનિયામાંથી પૂરેપૂરી રીતે પાછી ખેંચી લેવી. પછી આવે છે ધરણ, પાછી ખેંચ્યા પછી આપણે પૂરેપૂરું આપણે ભગવાન ઉપર ધ્યાન ધરીને આપણે એકાગ્રતા, મનને એકાગ્ર કરવાનું છે. 7મું સ્ટેપ છે આપણે ધ્યાન, એટલે કે જ્યારે આપણે ધ્યાન લેવલ સુધી પહોંચી જઈએ છીએ ત્યારે આપણે કમ્પ્લીટલી એમાં આપણે એબ્ઝોર્બ થઈ જઈએ, એટલે કે આપણે ધ્યાન આપણું એમાં શોષણ થઈ જાય છે આપણે ભગવાનમાં એ રીતે. અને જે પછી લાસ્ટમાં જે સ્ટેપ છે, આપણે એમાં સંપૂર્ણ રીતે આપણે ભગવાનની સાથે એકરૂપ અથવા સમાધિ સ્ટેજમાં વયા જઈએ છીએ, જેને આપણે સંગ અથવા સંકલન સ્ટેજ તરીકે આપણે જાણીએ છીએ. તો આપણે આ રીતે 8 સ્ટેપ થયા, એટલા માટે આપણે આને અષ્ટાંગ યોગ તરીકે આપણે કહેવાય છે. પણ જેમ આપણે જોઈ ગયા કે આજની તારીખમાં જે ભૌતિક દુનિયામાં જે બધા યોગ અને ક્લાસીસ ચાલે છે, એ ખાલી આનો એક પાર્ટ તરીકે છે. અને જે કોમર્શિયલાઇઝેશનના હિસાબે તો ઘણા બધા અલગ અલગ ટાઈપના બી ચાલે છે, જેમ કે ઓફિસ યોગા, ચેર યોગા, પ્રેગ્નન્સી યોગા, ઇવન જાનવરોના યોગા બી, કેટ યોગા, ગોટ યોગા, કેવા કેવા નામથી બધા ક્લાસીસ ને બધું ચાલે છે. એમાં કોઈ જાતનું આપણને ભગવાન શ્રી કૃષ્ણ સાથે આપણને યોગ એટલે કે મિલન કરાવવાનું નથી, પણ એક પ્રમાણે એ લોકો પોતાનો બિઝનેસ ચલાવે છે. તો આ આપણે થોડું બેકગ્રાઉન્ડ તરીકે જાણ્યું. હવે આપણે જોઈશું કે આપણે એક એક સ્ટેપ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક એક શ્લોકમાં જે વર્ણવે છે, કેવી રીતે આપણે પાડવા જોઈએ એ આપણે જોઈએ. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. હવે આ શરૂ કરતા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જેણે મન ઉપર વિજય મારે કવર થઈ જાય છે. ઓકે, જેણે મન ઉપર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ 8 સ્ટેપ વર્ણવ્યા પહેલા એક સૌથી પહેલા આપણને કહી શકીએ કે આપણે ચેતવણી અથવા વોર્નિંગ તરીકે આપણે આપે છે, કારણ કે આપણે તૈયાર થવું જોઈએ. જેમ આપણે આજે માની લો જીમ ક્લાસીસ જોઈન કરીએ, તો એના જોઈન કરવાના પહેલા શું છે, આપણે પ્રમાણે કોસ્ચ્યુમ્સ બધા લેવા પડે, આપણે એના શૂઝ લેવા પડે, એ પ્રમાણે આપણે થોડો ઘણો ડાયટ બી ક્યારેક એ લોકો કહે તો એ પ્રમાણે આપણે લેવો પડે, ટાઈમિંગ ને એ બધું બી ફોલો કરવું પડે, કે ભાઈ ખાધા પછી આટલા કલાક પછી જ એક્સરસાઇઝ કરવાની, જીમ કરવાનું, એવી રીતે. તો એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પૂર્વ તૈયારી રૂપે કહે છે અહીંયા કે સૌ પ્રથમ તો આપણે આનો અભ્યાસ શરૂ કર્યા પહેલા, એટલે કે અષ્ટાંગ યોગનો અભ્યાસ શરૂ કર્યા આપણે મન ઉપર વિજય મેળવવો જોઈએ. અને મન ઉપર જો આપણે વિજય મેળવીએ તો સર્વશ્રેષ્ઠ આપણો મિત્ર બની શકે છે. પણ જો આપણે એ પ્રમાણે ન કરી શકીએ, મન ઉપર આપણે કાબુ ન મેળવી શકીએ, તો આ દુનિયામાં મનથી મોટો કોઈ શત્રુ છે નહીં. આપણે કોઈ બહાર શત્રુ જોવા જવાની જરૂર નથી. આપણે માનીએ છીએ કે ઓલા આમ
કરી દીધું, આએ આમ કરી દીધું, આએ મારી હારે આમ કર્યું, એવી રીતે આપણે કહીએ છીએ. પણ આપણે છે ને સૌથી મોટામાં મોટો શત્રુ છે ને આપણી અંદર જ બેઠો છે, અને એ શત્રુ છે આપણું પોતાનું મન. જ્યારે આપણે મન ઉપર આપણું પોતાનું વર્ચસ્વ મેળવી લઈએ, મન ઉપર પ્રભુત્વ મેળવી લઈએ, મન ઉપર કાબુ મેળવી લઈએ અને મનના માલિક થઈ જઈએ. કારણ કે અત્યાર સુધી આપણે શું છે, આપણે મન આપણો માલિક છે અને આપણે બધા એના નોકર તરીકે વર્તીએ છીએ. એટલે કે જે દિવસે આપણે મન ઉપર કાબુ મેળવી લઈએ તે દિવસે આપણો સૌથી મોટામાં મોટો મિત્ર બની શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પૂર્વ તૈયારી રૂપે કહે છે, અષ્ટાંગ યોગ સમજાવવા પહેલા. હવે આપણે જોઈએ કે ભાઈ મન આપણું કેવી રીતે મિત્ર અને શત્રુ બની શકે. તો એના સંદર્ભમાં આપણે એક બે દાખલા જોઈ લઈએ. જેમ કે માની લો આપણે પેલા આપણે જોઈએ કે શત્રુ, માની લો જંગલમાં આગ લાગે છે. હવે એ આગ શું છે, એના મેળે લાગે છે અને ક્યારેક ક્યારેક એટલી મોટી ભયાનક આગ લાગે છે કે ઘણું બધું નુકસાન કરે છે અને ઘણી બધી ક્ષતિ પહોંચાડે છે. કારણ કે એ આગને છે ને નિયંત્રણમાં રાખવી ઘણી કઠિન હોય છે અને ઘણી વાર તો છે ને દિવસોના દિવસો એ લોકોને પણ નિયંત્રણ રાખવામાં લાગી જાય છે. તો એવી જ રીતે આપણા મનનું છે. આપણા મનમાં બધી એવી ઈચ્છાઓ ને બધું જાગે છે, મોહ માયા આકર્ષણને જાગે છે અને આપણે એને નિયંત્રણ કરી નથી શકતા. અને નિયંત્રણ કરવાના ઘણી વાર તો આપણે પ્રયત્ન બી પછી આપણે છોડી દઈએ છીએ. અને એ પ્રયત્ન આપણે છોડી દીધાના કારણે આપણે આખા જીવનકાળ દરમિયાન કેટલું બધું આપણે ભોગવવું પડે છે એ આપણે પોતે જાણીએ છીએ. પણ એવી જ રીતે માની લ્યો ઈ આગને આપણે શું કન્સન્ટ્રેટેડ ફોર્મમાં અથવા નિયંત્રણ રૂપમાં જો આપણે વાપરીએ, જેમ કે આપણી સામે અહીંયા પિક્ચર છે એક એરોપ્લેન અથવા એક રોકેટ, જેની આપણે એની નીચે આગનો કેટલો મોટો પુરવઠો છે આપણે, અને જ્યારે એ રીતે એ આગને સંચાલિત કરીને કન્સન્ટ્રેટેડ કરીને પછી એને વાપરવામાં આવે છે તો આપણને કેટલા સરસ આપણને પરિણામ આપે છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે જો આપણને આગને વાપરીએ આપણે તો ઈ રોકેટ આપણે અવકાશમાં જઈને એક સેટેલાઇટના રૂપે કામ કરે છે. અને આજે જેમ અત્યારે આપણે ઓનલાઈન ક્લાસીસ ને બધાનો જે લાભ લઈ રહ્યા છે આપણને, કદાચ એના જ કારણે પોસિબલ થઈ રહ્યું છે, નહીં તો એ આપણને પોસિબલ ન થઈ શકે. એટલે એ રીતે જો આપણે અગ્નિને વાપરીએ, આ પણ અગ્નિ છે અને એ જંગલમાં જે લાગેલી આગ છે એ પણ અગ્નિ છે, પણ બંનેમાં કેટલો મોટો ફરક છે. તો એવી જ રીતે જો એ આપણી મનની અંદરમાં જે આપણી અગ્નિ જે છે અથવા જે બધા મોહ માયા અને બધા આકર્ષણો જે થાય છે એને આપણે પુરવઠો એક સાથે સંચાલિત કરી અને જો આપણે એને કૃષ્ણમય ભાવનામાં આપણે એડ કરી દઈએ તો આપણને કેટલી સરસ આપણને આપણી જીવનની ગતિ આપી શકે, આપણને ઉચ્ચતર લોક તરફ લઈ જઈ શકે અને કદાચ હોઈ શકે તો આપણને મુક્તિ અને મોક્ષ પણ અપાવી શકે. ઈ જ આપણી પ્રેમ છે, ઈ જ આપણી ભાવના છે, ઈ જ આપણી લાગણી છે, ઈ જ આપણી બધી ઈચ્છાઓ છે, એને આપણે એકત્રિત કરીને કૃષ્ણમય ભાવનામાં જોડવાની છે અને મન ઉપર કાબુ મેળવીને આપણે એને આપણો મિત્ર બનાવવાનો છે. તો આપણને કેટલું સરસ આપણને પરિણામ આપી શકે છે. આ રીતે આપણે દાખલા રૂપી સમજ્યા છે. હવે આપણે એની સંદર્ભમાં આપણા કલયુગમાં આપણે બીજો દાખલો બી લઈ લઈએ. આપણે જોઈએ છે કે ભાઈ આપણા મનને આપણે કેટલું કંટ્રોલમાં નથી રાખતા કે ભાઈ આપણી ખાવાની હેબિટ, સુવાની હેબિટ, ચાલવાની હેબિટ, કામ કરવાની હેબિટ, આ બધી હેબિટો છે ને આમ એકદમ અનકંટ્રોલ્ડ વેમાં ચાલતી હોય છે. ગમે ત્યારે જે ખાઈ લીધું, ગમે ત્યારે જેમ પ્રમાણે સુઈ લીધું, ગમે તે પ્રમાણે ઓવર ટાઈમ કરી લીધો, ગમે ત્યારે વયા ગયા, અહીંયા વયા ગયા, કોઈ આપણે ડિસિપ્લિન્ડ લાઈફ રહેતી નથી. અને આ ડિસિપ્લિન લાઈફના અભાવના કારણે આપણને આજની તારીખમાં આપણે જોઈ શકીએ છીએ કેટલા સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશનમાં આપણે જીવીએ છીએ. અને એના કારણે આપણા અંદરમાં કેટલી બધી બીમારીઓ થાય છે એ પણ આપણે જાણીએ છીએ. હાઈ બ્લડ પ્રેશર છે, બીપી છે, ચાંદા છે, અલ્સર છે, મેન્ટલ ડિસઓર્ડર છે, ઇવન હાર્ટ એટેક આવે છે. આવા બધા કેટલા ટાઈપના આપણને બીમારીઓને બધું થાય છે. તો જો એ પ્રમાણે આપણે આપણા મનને આપણે કાબુમાં મેળવી લઈએ આ બધી ઈચ્છાઓ દ્વારા કે ભાઈ જે ખાવાનું છે ખાવાનું, આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે એક શ્લોકમાં કે આપણે આહાર ઉપર આપણે નિયંત્રણ મેળવવાનું છે, કામ કરવાની પદ્ધતિ ઉપર આપણે નિયંત્રણ મેળવવાનો છે અને આપણી નિંદ્રા ઉપર બી આપણે નિયંત્રણ મેળવવાનું છે. એટલે કે આવી રીતે જો આપણે બેલેન્સ્ડ લાઈફ જીવીએ અને આપણા મનને કાબૂને કરીને ચાલીએ તો આવી બધી બીમારીઓ બી કદાચ આપણને ન આવે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. તો જસ્ટ એક આ બધી આપણે સ્લાઇડ બેકગ્રાઉન્ડ તરીકે લીધી, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધી ચીજ અલગ અલગ શ્લોકમાં આપણને સમજાવશે, જેને આપણે સંક્ષિપ્તમાં કવર કરશું. કારણ કે આ બધાની એપ્લિકેબિલિટી ઓછી છે. મેઇન આપણે એપ્લિકેબિલિટી પાર્ટમાં અત્યારે જોઈએ તો આ ચીજ છે કે આપણે મન ઉપર આપણો કાબુ મેળવવો, એટલે કે માઇન્ડ કંટ્રોલ આપણે કરવાનું છે. જ્યારે મનને આપણે કાબુ મેળવી લેશું, માઇન્ડને આપણે કંટ્રોલમાં કરી લેશું, એટલીસ્ટ આપણી આ બધી બીમારીઓને બધી વહી જશે અને
જ્યારે ઓર જ્ઞાન મેળવી લેશું ત્યારે એ બધી આપણી જે ઈચ્છાઓ બધાને આપણે એકત્રિત કરશું તો જે પ્રમાણે અત્યારે રોકેટ આવું પરિણામ આપી શકે છે આપણને પણ આપણી ઉચ્ચતર લોકમાં જવા માટે આપણને મદદરૂપ થઈ શકે અને આપણી પ્રગતિ કરી શકે. આપણે એક રીતે કહી શકીએ કે આખા અધ્યાયનો ભાવાર્થ આ રીતે જ છે. આપણે તેમ છતાં પણ આપણે થોડું ઘણું ડિટેલમાં જાણી લઈએ કે ધ્યાન યોગ આપણને શું કહે છે. તો હવે જોઈએ યમ એટલે કે આપણે એક એક સ્ટેપ કરીને જાશું. 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. પહેલા સ્ટેપથી જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પહેલા ઇન્ટ્રોડક્શનમાં બી કીધું અને આમાં પણ એ જ કહે છે કે મનને નિયંત્રિત કરવું જોઈએ અને એકાંત જગ્યાએ જવું જોઈએ. હવે આજે આપણે જોઈએ છે કે આવી એકાંત જગ્યા પણ આપણને મળવી બહુ ડિફિકલ્ટ છે. ઇવન આપણે આજની તારીખમાં તો છે ને આપણે જંગલમાં બી ન જઈ શકીએ કારણ કે જંગલ એ બધા શું છે પ્રોટેક્ટેડ હોય છે. એમાં પણ આપણે જંગલ જોવા માટે આપણે એન્ટ્રી ટિકિટ ને બધું લેવું પડે છે. ત્યારે પહેલાના વખતમાં એ પણ ફ્રી એન્ટ્રી હતી, લોકો જંગલમાં જઈને બી કરી શકતા હતા. આજે આપણને આપણા ઘરની અંદર બી એકાંત માટે જગ્યા જોતી અને તો ઘણીવાર આપણને માટે તકલીફ થઈ બસે છે. તો આ રીતે આપણે બધું એક એક જોશું આપણે કે કેટલું ડિફિકલ્ટ છે આ બધી ચીજ. પછી નિયમ જેમ આવી ગયું ને, ખાવા, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ રાખવું જોઈએ. ડેફિનેટલી આ બધી ચીજ આપણા માટે છે. આપણે આ થોડી ઘણી આપણે એપ્લાય કરવી જોઈએ કે જેથી કરીને આપણે એ બધી બીમારીઓ ન થાય. એમ નહીં કે આપણે અષ્ટાંગ યોગમાં આગળ વધવા માટે આપણને મદદરૂપ થાય, પણ એટલીસ્ટ બીમારીઓ ન થાય. અને જો બીમારીઓ ન થાય તો આપણું શરીર સરસ રીતે જળવાય અને જો શરીર સરસ રીતે જળવાતું હોય તો આપણે એ પ્રમાણે ભગવાનની ભક્તિમાં તો પ્રવૃત્ત થઈ શકીએ. સરસ રીતે સરસ મજાની માળા કરવા બેસી શકીએ. આપણા મનને એકાગ્ર કરીને 10 જે પ્રમાણે આપણે સંખ્યાનો નિયમ લીધો હોય એ પ્રમાણે માળા કરીએ આપણે, એમાં આપણને મદદરૂપ થાય. એટલે કે આપણે બેલેન્સ લાઈફ જીવવાની છે. ખાવા, પીવા, સુવાની, કામ કરવાની અથવા એન્ટરટેનમેન્ટ બધાની આપણે બેલેન્સ લાઈફ જીવવાની છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે નિયમ તરીકે, એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન. આ તો આપણે જરૂરથી પાડવી જોઈએ. બેલેન્સ્ડ લાઈફ અથવા તો આપણે ડિસિપ્લિન્ડ લાઈફ જીવવાની કોશિશ કરવી જોઈએ આપણે. પછી આસન એટલે કે કેવી રીતે બેસવું એ ભગવાન શ્રી કૃષ્ણ 11 થી 14 શ્લોકમાં વર્ણવે છે. કુશાઘાસને એટલે કે થોડુંક આપણે કાચું ઘાસ કેવી રીતે એને કુશાઘાસ જમીન પર મૂકો અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી દો. આ બેઠક ન તો ઘણી ઊંચી અથવા ખૂબ નીચી ન હોવી જોઈએ. આનું કારણ શું છે કે ભાઈ આપણે બહુ ઊંચું સ્થાન હોય આપણને તો ઘણીવાર આપણને યોગ પદ્ધતિમાં અસગવડ પડે અને સાથે સાથે થોડો ઘણો આપણા મનમાં અહંકાર ભાવ બી કેળવાય અને બહુ નીચું બી ન હોવું જોઈએ. કારણ કે બહુ નીચું બી હોય તો એ પ્રમાણે જેમ કે જંગલમાં બધા જીવજંતુઓને આને તેને બધા ફરતા કરતા હોય તો આપણને થોડી અગવડ થાય અને થોડો ઘણો બહુ નીચું હોય તો આપણા મનમાં નિમ્ન ભાવ બી ન આવવો જોઈએ. એટલા માટે કે જે પ્રમાણે આપણી હાઈટ હોય, જે પ્રમાણે આપણા પગના લાંબા હોય એ પ્રમાણે આપણું આસન આપણે ડિસાઈડ કરી લેવાનું. નોર્મલી આઈડિયલ પોઝિશન હોય છે 2 થી 5 ઇંચ જમીનથી ઊંચું હોવું જોઈએ આપણે. એટલે કે બહુ ઊંચું બી ન હોવું જોઈએ, બહુ નીચું ન હોવું જોઈએ અને તે કોઈ પવિત્ર સ્થાન પર સ્થિત હોવું જોઈએ. યોગાભ્યાસ કરનાર યોગીએ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધું રાખી અને નાકની આગલી ટોચ ઉપર દ્રષ્ટિ એકાગ્ર કરવી જોઈએ. એટલે કે આ ત્રણેય ચીજ આપણી પહેલા તો એક લાઈનમાં થઈ જવી જોઈએ. આપણી આંખ એકદમ સ્થિર હોવી જોઈએ, સામે હોવી જોઈએ. આપણે આંખ બંધ કરીને બી અંદર ડોળા ન ફેરવવા જોઈએ. આંખ બંધ કરીને બી આપણે બંને આપણા જે ડોળા જે છે એ આપણા અહીંયા વચ્ચેમાં બે આઈબ્રોની વચ્ચે જે પોઝિશન હોય ત્યાં આપણું એકત્રિત અથવા કેન્દ્રિત થવું જોઈએ નજર. જો કારણ કે ડોળા બી આપણે આંખ બંધ કરીને આમ ફેરવીએ તો આપણું મન બી આમ તેમ થયા રાખે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નાકની આગલી ટોચ ઉપર પછી આપણે આના ઉપર જોવાની કોશિશ કરવી જોઈએ એવી રીતે સમજાવે છે. પછી આ રીતે સંતુષ્ટ, પરાજિત મન, સાભાઈથી મુક્ત, જાતીય જીવનથી સંપૂર્ણ મુક્ત વ્યક્તિએ મારું ધ્યાન ધરવું જોઈએ. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને અગત્યની ચીજ કહે છે કે આમાં ટોટલી આપણે જાતીય જીવન સંપૂર્ણ ત્યાગ કરેલો હોવો જોઈએ આપણે. પછી આપણને પ્રાણાયામ સ્ટેજમાં કહે છે કે 29મા શ્લોકમાં કહે છે કે બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતા રોકવાનો અભ્યાસ અને આ રીતે સમાધિમાં લીન થવું જોઈએ. મારા ખ્યાલથી આ પ્રાણાયામ સ્ટેજમાં વધારે હું નહીં કહી શકું કારણ કે મારા કરતા વધારે કદાચ આપ લોકો બી એક્સપર્ટ હશો અને થેન્ક્સ ટુ રામદેવ બાબાના કારણે આપણે બધા અત્યારે જાણી ગયા છે કે પ્રાણાયામ કેવી રીતે આપણે કરવું જોઈએ. તો આ રીતે આપણે 4 સ્ટેજ છે. હવે આપણે જોઈ શકીએ કે આજના ટાઈપનું જે બધા યોગા ને બધું ચાલે છે ને અહીંયા સુધી સીમિત છે. આપણે આનાથી આગળ આપણે વધતા નથી. તો હવે જોઈએ આપણે જે 5મા સ્ટેપમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રત્યાહાર એટલે કે ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ. એટલે કે જ્યારે આવી રીતે આપણે શ્વાસ ઉપર નિયંત્રણ મેળવેલો હોય ત્યારે આપણા માટે શું છે એક રીતે આપણે અલિપ્ત થઈ જઈએ છીએ. આપણને પોતાને એમ લાગે કે હવે મારે ભૌતિક દુનિયાની સાથે કંઈ લેવા દેવાને એવું છે નહીં. બધા એના પ્રમાણે અવાજો છે, આ છે, બધાથી આપણે પોતાને અલગ ટાઈપથી મહેસૂસ કરીએ છીએ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે જ્યારે આપણે અલિપ્ત પોઝિશનમાં પહોંચી જઈએ છીએ ત્યારે આપણે
ભૌતિક અસ્તિત્વથી આપણે વિખૂટા પડી જઈએ છીએ, એટલે કે આપણે પ્રત્યાહાર સ્ટેજ આપણે કહી શકીએ. અને પછી જ્યારે આપણે અલગ પડી ગયા, આપણે વિખૂટા પડી ગયા, આપણે ભૌતિક દુનિયાથી પોતાની જાતને અલગ કરી લીધા આપણે, ત્યાર પછી આપણે ઓર ડીપ મેડિટેશનમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. એકચ્યુઅલ આપણે કહીએ તો આ 3rd સ્ટેજથી આપણો અષ્ટાંગ યોગ સાચો શરૂઆત થઈ ગયો કહેવાય આપણે. જ્યારે યોગી, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ હવે અહીંયા યોગી વર્ડ યુઝ કરે છે. અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણ યોગી વર્ડ યુઝ નથી કરતા. જ્યારે યોગી યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિર થઈ જાય છે, અર્થાત સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલ કહેવાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ યોગ વર્ડ અહીંયા વાપરે છે, આ સ્ટેજમાં વાપરે છે, એટલે કે 6થા સ્ટેજમાં. આપણે ત્યાં સુધી ભગવાન શ્રી કૃષ્ણ યોગી યોગ એ બધા વર્ડ નથી વાપરતા, કારણ કે ત્યારે યોગી આધ્યાત્મિક કલામાં પ્રવૃત્તિમાં સંપૂર્ણ રીતે પ્રવૃત્ત થયેલો હોય છે. પછી આવે છે ધ્યાન. 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે પ્રકારે વાયુ રહી સ્થાનમાં દીપક હાલતો ડૂલતો નથી, એવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે અને તે આત્મતત્વના ધ્યાનમાં સદૈવ સ્થિર રહે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આવા યોગી માટે એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે. આપણે જોજો ઘણીવાર જ્યારે આપણે લાઇટ વહી ગઈ હોય, હવે તો કદાચ એટલો લાઇટ જવાનો પ્રોબ્લેમ નથી, પણ અમને ખ્યાલ છે અમે જ્યારે નાના હતા ત્યારે અંધારામાં મીણબત્તીની લાઇટમાં બી અમે લોકો ભણતા. તો જ્યારે આપણે લાઇટ વહી ગઈ હોય ત્યારે મીણબત્તી આપણે જલાવીએ. તો મીણબત્તી જ્યારે જલતી હોય, મને એટલા માટે વધારે ખ્યાલ છે કારણ કે શું છે, આપણે યાદ કરેલું હોય ને એ મીણબત્તીની સામે હું જોઈને મોઢેથી બોલતો, એટલા માટે મને યાદ આવે છે. કારણ કે મીણબત્તી ચાલતી હોય, મીણબત્તીની ઉપરમાં શું છે, આપણે વાટ હોય અને વાટની ઉપરમાં આપણે પછી અગ્નિ હોય, એટલે કે આપણે દીપકના રૂપમાં હોય. અને ઈ જ્યારે આપણે આ બારી બારણા બધું બંધ હોય, એટલે કે હવાની બધી ન ચાલતી હોય, ત્યારે એની ઉપરથી છે ને કાળી આપણે લાઈન જાય. આપણે ઈ પણ એક એટલી સરસ સ્ટ્રેટ લાઈન જાય ને કે જેથી કરીને છે ને ઘણી વાર પણ મને મદદ કરતી વાંચવામાં. હું એ લાઈનને જોઈને મારું મન એકાગ્ર કરતો અને એ પ્રમાણે પછી જે વાંચેલું હોય પછી બોલવાનું કોશિશ કરતો, એટલે કે યાદ રહ્યું કે નહીં. એટલા મને પર્ટિક્યુલરલી અત્યારે જે જ્યારે ભગવદ્ ગીતા વાંચતો ને, આ દાખલો મને બહુ સરસ રીતે યાદ આવે છે. હજી મારી સામે નજરમાં મારી એ મીણબત્તી મને યાદ આવે છે. કેવી રીતે જ્યારે મીણબત્તી જલતી હોય, આગની ફ્લેમ હોય, ઉપર કાળી લીટી જાતી હોય, એ એટલી સરસ સીધી લીટી જાતી હોય ને કે તમે ફૂટપટ્ટી બી રાખો ને તો કદાચ ફૂટપટ્ટી ક્યારેક આમ આખી ચૂકી લાગે, પણ એ લાઈન છે ને એકદમ સ્ટ્રેટ લાઈન હોય. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપણને આપીને સમજાવે છે કે ત્યારે એનું મન એકદમ સ્થિર અવસ્થામાં હોય છે અને એનું મન પૂરેપૂરું વશમાં હોય છે અને જરાય આમ તેમ હલતું ડુલતું નથી અને એ આત્મ ધ્યાનમાં સ્થિર થયેલો હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ કમ્પેરિઝન આપણને સમજાવે છે. પછી હવે જે લાસ્ટ સ્ટેજ છે તો આપણે કહીએ કે ઔપચારિકતા જેવી છે. અને આ રીતે જ્યારે આપણે પોઝિશન પામી લઈએ છીએ ત્યારે 20 થી 23 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આપણે એકરૂપ થઈ જઈએ છીએ, કેવી રીતે આપણે સંકલિત થઈ જઈએ છીએ ભગવાનની સાથે, એ આપણે સમાધિ સ્ટેજમાં આપણને 8મા સ્ટેજમાં સમજાવે છે. યોગી મોટામાં મોટી મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. આ સ્થિતિની સંદેહ ભૌતિક સંસર્ગને કારણે ઉત્પન્ન થવાવાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ છે. આપણે જાણીએ છીએ ભૌતિક દુનિયામાં આપણે બધા દુઃખ જ દુઃખ છે. આપણે જે સુખ મળે છે એ ટેમ્પરરી અથવા ક્ષણિકભર છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે આ સ્ટેજમાં પહોંચી જાય છે ત્યારે હંમેશા બધા કોઈ પણ જાતની અને ભૌતિક દુનિયામાં મુશ્કેલી આવતી બી હોય ને એનાથી ગભરાતું નથી, વિચલિત થતી નથી, કારણ કે એને સૌ સંપૂર્ણ રીતે આનંદ ભી મળી ગયો છે ભગવાન શ્રી કૃષ્ણ સાથે એકરૂપ એકાકાર થઈને. હવે આ બધું સમજાવ્યા પછી જેમ આપણી જેમ અર્જુન બી ભગવાન શ્રી કૃષ્ણને એ જ કહે છે. તો 34મા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે કૃષ્ણ, કારણ કે મન ચંચળ અથવા અસ્થિર છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. અંતે મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવા પણ વધારે અઘરું છે. આના પહેલાના શ્લોકમાં અર્જુન વર્ણવે છે કે આપણે જે પદ્ધતિ આપણે વર્ણવી એને હું સમજી તો ગયો, પણ એ મને આપણે પ્રેક્ટિકલ નથી લાગતી, એટલે કે હું એને આચરણમાં મૂકી શકું એવું મને ઓછું લાગે છે. પછી શું કામ એ લાગે છે એ પ્રમાણે પછી આ શ્લોકમાં એનો પ્રોબ્લેમ બી વર્ણવે છે. હવે વિચારો અર્જુનનું મન કેટલું એકાગ્ર હતું. આપણે બે દાખલા લઈએ. જ્યારે ગુરુકુળમાં ભણતો હતો ત્યારે ગુરુ દ્રોણાચાર્ય એકવાર પરીક્ષા લે છે એના શિષ્યોની, કે બધાને પૂછે છે કે ભાઈ આ બધા જાણે થશે બધાથી કે ભાઈ તને સામે ઝાડમાં શું દેખાય છે? કોઈ કે છે આ દેખાય છે, ઓલું દેખાય છે. અર્જુન એકલો કે છે કે મને ઝાડમાં પક્ષીની ખાલી આંખ જ દેખાય છે, બીજું મને કાંઈ દેખાતું નથી, કારણ કે એ આંખને આપણે વિંધવાની હતી, એનું લક્ષ્યને આપણે દેખાતું હતું, એના સિવાય બીજું એને કાંઈ દેખાતું નથી. બાકી બધાને ઝાડ, પાન, ડાળી, પાંદડા બધું કાંઈ દેખાય છે અને ઘણા લોકોને તો પક્ષી જ નહોતું દેખાતું પણ બીજું બધું દેખાતું હતું. એ પ્રમાણે બી હતું. એક આપણે એ દાખલો અને બીજો દાખલો
આ તો આપણે ચાલો જયારે ભણતો હતો એ પ્રમાણે, એટલે હોઈ શકે કે ભાઈ ત્યારે તો આપણે યંગ હતું એટલે પોતે કન્સન્ટ્રેટ ને બધું કરી શકતો હતો અને ભણતો હતો એટલે એ પ્રમાણે બધી વિદ્યા બી પામેલો હતો, એટલે પ્રેક્ટિસ બી કરતો હતો. પણ જ્યારે મોટો થાય છે, વનવાસ જાય છે, ત્યારે તે બધી કોઈ પ્રેક્ટિસ નહોતો કરતો અને વનવાસમાં દ્રૌપદીના સ્વયંવરમાં બી ભાગ લે છે ત્યારે પણ એને આપણે શું છે, એક માછલીને વિંધે છે કે જેનું પ્રતિબિંબ પાણીમાં પડે છે અને એ પ્રતિબિંબ જોઈને એને નીચું જોઈને ઉપરની આપણે આંખમાં માછલીની આંખ વિંધવાની હતી. એટલે કે વિચારી શકો છો કેટલું એનું એકાગ્ર હતું. અને પ્લસ પાછો એ પ્રમાણે જે યુગ હતો ત્યારે તો આજે એકાંત સ્થાન ને બધું અવેલેબલ હતું, જેમ આજની તારીખમાં અનઅવેલેબલ છે એના જેવું બી નથી. તો એ અર્જુન જેવો આટલો મહારથી, આટલો એકાગ્ર વાળો, જેને બધી ટાઈપની સગવડો બી કદાચ મળી શકે એમ હતી, એ પોતે કહે છે કે ભાઈ મન બહુ ચંચળ છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી છે અને બળવાન છે અને એને વશમાં કરવું. સાથે એ પોતે બી કમ્પેરિઝન આપે છે. કમ્પેરિઝન બી કેવી આપે છે, અર્જુન પાસે એવા બધા શસ્ત્રો બી હતા, કદાચ હોઈ શકે શસ્ત્રોથી વાયુને બી કાબુમાં મેળવી શકે અથવા અગ્નિને બી કાબુમાં મેળવી શકે. તેમ છતાં એ પોતે શું કહે છે કે ભાઈ કદાચ હું વાયુને તો કાબુમાં મેળવી લઈશ મારા શસ્ત્રો વિદ્યાથી, પણ મનને કરવું, વશમાં કરવું મને બહુ ડિફિકલ્ટ લાગે છે અથવા આકરું લાગે છે અથવા તો અઘરું લાગે છે. આ રીતે અર્જુન એ પ્રમાણે વર્ણવે છે. તો આપણી સ્થિતિ અને પણ આજના તારીખમાં આપણી સ્થિતિ જુઓ કેવી રીતે આપણે કરી શકીએ. આજે 10 મિનિટ માળા કરવાની હોય છે ને તો આપણું મન તો આમ તેમ ક્યાંક ને ક્યાંક ભટકતું જ હોય છે. આપણે શું 10 મિનિટ બી શાંતિથી કન્સન્ટ્રેટ ફોકસ કરી શકીએ છીએ? એકાગ્ર મનથી આપણે કરી શકીએ છીએ આપણે માળા? બહુ ઓછી થાય છે આપણે. તો હવે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ એટલા માટે આપણે કીધેલું છે કે આ યોગ, અષ્ટાંગ યોગ જે છે આપણા કલયુગમાં આપણે અત્યારે ઘણી ખરી રીતે વર્જિત બી છે અને એ જ આપણે જોશું આ અધ્યાયમાં કે આપણા માટે અત્યારે ઉપાય શું છે. હવે આ પ્રશ્ન કર્યા પછી અર્જુન હજી એક આપણે કહે છે, પછી ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એનું સોલ્યુશન બી આપે છે. ક્યાંય પણ ભગવાન શ્રી કૃષ્ણ કોઈ ચીજ આપણે અધૂરી છોડી નથી. તો ભગવાન શ્રી કૃષ્ણના સોલ્યુશન રૂપી કહે છે 35મા શ્લોકમાં, ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મા ભાવ કુંતી પુત્ર નિસંદેહ ચંચળ મનને વશ કરવું તે અત્યંત અઘરું છે. એટલે કે ભગવાન પોતે બી એડમિટ કરે છે કે હા, મન તો ચંચળ છે અને એને વશમાં કરવું પણ અત્યંત અઘરું છે. પરંતુ સાથે સાથે જવાબ બી આપ્યો છે, સોલ્યુશન બી બતાવ્યું છે અને 2 સોલ્યુશન ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે અહીંયા. પરંતુ યથા યોગ્ય અભ્યાસ એટલે કે પ્રેક્ટિસ પ્રેક્ટિસ પ્રેક્ટિસ, જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનને વાળીને આપણે શનિ આપણે એને વશમાં કરવાનું છે. એટલે કે એક મેથડ ઈ થઈ આપણે. અને બીજું કે છે કે તથા વૈરાગ્ય, એટલે કે જ્યારે આપણે બધી આપણે ઇન્દ્રિયોને કાબુમાં મેળવીને કરી લઈએ અને આ બધા જે રાગ, દ્વેષ, ક્રોધ, બોધ બધા જે છે, મોહ, માયા, આકર્ષણ છે, એના ઉપર આપણે કાબુ મેળવી લઈએ, એટલે કે એક ટાઈપનું આપણે વૈરાગ્ય કેળવી લઈએ તો ડેફિનેટલી આપણું મન બી કંટ્રોલમાં આવી જાય છે, દ્વારા તેને વશ કરવું શક્ય છે. હવે આ જે યથા યોગ્ય અભ્યાસ છે ને એટલા માટે આપણે થોડોક એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ આપણે અથવા વૈરાગ્યના હિસાબે બંને એક્ઝામ્પલ બંનેમાં આપણે એપ્લાય થઈ શકે. જેમ આપણે શું છે, સાગરમાં મોજા કન્ટિન્યુઅસલી આવતા જ રહે છે. એવી જ રીતે જ્યાં સુધી આપણે આ ભૌતિક દુનિયામાં જીવીએ છીએ, આ બધા રાગ, દ્વેષ, મોહ, માયા, આકર્ષણ એ બધા છે ને ઉદ્ભવવાના જ છે. જેમ સાગરમાંથી મોજા કોઈ દી સમાપ્ત નથી થવાના, એના ઉદ્ભવવાનું કોઈ દી કોઈ રોકી શકવાનું નથી, એવી રીતે આ બધા છે ને રોકાવાના જ નથી. આપણે કન્ટિન્યુઅસલી ચાલવાના જ છે જ્યાં સુધી આપણું મન છે ને જ્યાં સુધી આપણે જીવિત છે ત્યાં સુધી. પણ એક આપણે એમાંથી બહુ સરસ મોટી લર્નિંગ છે સાગરના મોજામાંથી જ. જો એ રીતે આપણે આપણી પોતાની જાતની સાથે બી એપ્લાય કરીએ ને તો આપણી પ્રેક્ટિસ બી થઈ જાય અને આપણું વૈરાગ્ય બી કેળવાઈ જાય. એ શું છે કે સાગરના મોજા ઉદ્ભવે છે, અમુક થોડા ઊંચા આવે છે, પછી પાછા એ શું છે સાગરમાં જ મળી જાય છે. બીજે કે બહાર જઈને છલકાતા નથી કે પછી એનું સાગરથી કોઈ અલગ અસ્તિત્વ નથી હોતું, એ સાગરમાં જ પાછા મળી જાય છે, સાગરમાં જ પાછા ભેગા થઈ જાય છે. તો આ જ રીતે ભલે આપણા મનમાં ગમે તેટલા આવા સાગરના મોજાની જેમ ઈચ્છાઓ, કામનાઓ, રાગ, દ્વેષ બધું જો ઉત્પન્ન થતું હોય અને આપણે જેમ સાગરના મોજાની એના ઉપર એને વાળતા જ રહીએ આપણે, અને આપણી અંદરમાં જે પ્રમાણે સમાપ્ત થતા જાય, મેળવાતા જાય, તો પછી આપણને કોઈ જાતનું કઈ તકલીફ થતી નથી આપણને. જો આ રીતે આપણે અભ્યાસ કરીએ એટલે કે યથા યોગ્ય અભ્યાસ, અને આપણે કહી શકીએ બી આપણે પ્રોપર પ્રેક્ટિસ તરીકે છે, તો એવી રીતે આપણો વૈરાગ્ય બી સાથે સાથે આપણો કેળવાઈ જાય. આ એક જસ્ટ આપને એક એક્ઝામ્પલ આપ્યો. આવી રીતે આપણે પ્રેક્ટિસ કરી શકીએ છીએ. એટલે કે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, બરાબર છે, પણ
આપણે કહી શકીએ ને કે ટોટલી સદંતર રીતે ઇમ્પોસિબલ નથી આપણે, એટલે કે આપણે એને જો આ રીતે કરીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણે સૂચવેલા રસ્તા ઉપર સોલ્યુશન પ્રમાણે, તો ડેફિનેટલી એના ઉપર બી આપણે કાબુ મેળવી શકીએ છીએ આપણે, બીકોઝ પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ, એવી રીતે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણે અહીંયા 41 અને 42 શ્લોક આવે છે. આની પહેલા વચ્ચે 2 શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને હજી એક પ્રશ્ન પૂછે છે. પહેલા તો મન ચંચળ છે એ કીધું, એનો ભગવાન શ્રી કૃષ્ણ ઉપાય બતાવ્યો. પછી અર્જુન પૂછે છે કે માની લ્યો કોઈ એવો જે છે થોડો ઘણો મનને વશમાં કરી બી લે અને અષ્ટાંગ યોગમાં આપણે પ્રવૃત્ત બી થાય, અને એમાં પ્રવૃત્ત થયા પછી એક એવો સમય આવે કે ક્યારેક પાછું એના મન વિચલિત થઈ ગયું અને ત્યાંથી ભટકી ગયો, તો એની દશા શું થાય? અને સાથે સાથે એક કમ્પેરિઝન બી આપે છે. કમ્પેરિઝન શેની આપે છે કે ભાઈ આ કે જેમ કે આકાશમાં વાદળું હોય, હવે એ નાનું વાદળું હોય માની લ્યો, અને એક મોટા સમૂહની સાથે સાથે ફરતું હોય અને એનાથી આપણે વિખૂટી પડી જાય. હવે નાનકડું વાદળું જે છે વાદળાના સમૂહ સાથે વિખૂટી પડી ગયો છે, અને તો એ નાના વાદળામાં શું છે એટલી કેપેસિટી અથવા એટલું નવલું પ્રમાણ નથી હોતું કે વરસી શકે, અને બીજી રીતે બી જોઈએ તો એનામાં બી એટલું કેપેસિટી અથવા એટલી રીતે બીજાને છાંયો બી આપી શકે. એટલે કે વાદળું વિખૂટી પડેલું જે વાદળું જે છે એની અવસ્થા કેવી થઈ, બિચારું ના ઘરનું ના ઘાટનું થયું ને, આપણામાં જેમ કહેવાય છે ને કે ધોબીનો કૂતરો ના ઘરનો ના ઘાટનો, એવી રીતે. તો આવી રીતે માની લો કોઈ આપણે યોગાભ્યાસમાં આપણે પ્રવૃત્ત થાય અને મન વિચલિત થાય, આપણા શાસ્ત્રમાં બી એવા બધા દાખલાઓ છે, અને આપણે બધા એવા સ્ટોરી બી સાંભળેલી છે કે બહુ સરસ રીતે તપશ્ચર્યા ધ્યાન ને બધું કરતા હોય અને કોઈ અપ્સરા આવી અને એનું ધ્યાનમાં તોડી દે અને એની તપસ્યા ભંગ થાય અને પછી એમાં એ પ્રવૃત્ત થઈ જાય, બધી પાછી ઈચ્છાઓ માને એમાં એવી રીતે. તો હવે આવી રીતે અર્જુન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે જે લોકો આવી રીતે થયા હોય પ્રવૃત્ત અને પછી ત્યાંથી લોકો વિચલિત થાય અને વિખૂટા પડી જાય, જેમ વાદળમાંથી નાનકડું વાદળી છૂટું પડી જાય છે, તો એની અવસ્થા શું થાય? તો એની અવસ્થા સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ 41 અને 42 શ્લોકમાં આપણને સમજાવે છે, અને એમાં ભગવાન શ્રી કૃષ્ણ 2 સિચ્યુએશન દ્વારા સમજાવે છે આપણને. કે એક શું છે કે ભાઈ થોડો ઘણો પ્રયાસ કર્યો હોય, એટલે કે માની લો એને 60-70% જેવો પ્રયાસ કર્યો હોઈ શકે 5મા કે 6ઠા સ્ટેજ સુધી પહોંચ્યો હોય આ સ્ટેજમાંથી, અને પછી ત્યાંથી વિચલિત થયો હોય અને આપણે વિખૂટો પડી ગયો હોય અને એ પ્રમાણે પાછું ભૌતિક દુનિયામાં પ્રવૃત્ત થઈ ગયો હોય. અને બીજું સિચ્યુએશન ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેને સારો એવો પ્રોગ્રેસ કર્યો હોય, જે માની લો 7મા સ્ટેજ સુધી બી પહોંચી ગયો હોય અને અંતિમ સ્ટેજમાં પહોંચવાની તૈયારી હોય અને ત્યાંથી વિખૂટો પડી ગયો હોય. એટલે કે એવા 2 ટાઈપના સિચ્યુએશન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને સમજાવે છે. પેલા 41મા શ્લોકમાં કહે છે અસફળ યોગી, એટલે કે જે માની લો 5મું 6ઠું સ્ટેજ સુધી પહોંચ્યું છે એને ભગવાન શ્રી કૃષ્ણ અસફળ યોગી તરીકે કહે છે. પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. એટલે કે માની લો ડેફિનેટલી એને ઘણો બધો પ્રયાસ કર્યો છે, એટલે કે પુણ્ય આત્મા બી છે આપણે, અને સાથે સાથે યોગી બી છે, પણ અસફળ યોગી છે, કારણ કે પછી ત્યાંથી વિખૂટે પડી ગયો છે, વિચલિત થઈ ગયો છે એ પ્રમાણે. તો એને શું છે આવતા જન્મની ગતિ જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે થોડા ઘણા આપણે દિવ્ય લોક અથવા ઉચ્ચતર લોક અથવા જેને આપણે સ્વર્ગ લોક કહીએ છીએ, જેમાં બ્રહ્મલોક, ચંદ્રલોક, સૂર્યલોક ને બધું આવી ગયું, આપણે દેવલોક ની બધું, એવા કોઈ લોકમાં જાય છે અને ત્યાં પોતાના પુણ્ય પ્રમાણે ત્યાં એ રહે છે. પછી જેવા એના પુણ્ય પૂરા થાય છે ફરીથી પાછો ભૌતિક દુનિયામાં આવે છે, અને ભૌતિક દુનિયામાં જયારે આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે સદાચારી અથવા તો ગર્ભ શ્રીમંત એટલે ખાલી પૈસાથી ગર્ભ શ્રીમંત નહીં, પૈસાથી બી હશે પણ સાથે સાથે સંસ્કાર, જ્ઞાન એ બધાથી ગર્ભ શ્રીમંત બી હોય છે. એટલે કે એવા કુળમાં ત્યાં જન્મ લે છે અને ફરીથી પાછો એ પોતાની પુનઃસ્થિતિ પ્રાપ્ત કરી લે છે, અને જ્યાંથી એને પોતાની ભક્તિને આપણે વિચલિત થયો હતો ત્યાંથી ફરીથી પાછો આગળ વધે છે અને પરમ ગતિ સુધી પ્રાપ્ત કરવાની પ્રયાસ શરૂ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક સિચ્યુએશન સમજાવી. હવે બીજી સિચ્યુએશન, જેને અથવા તો જેને દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ થયો, એટલે કે માની લો ઓલમોસ્ટ 7મા સ્ટેજ સુધી પહોંચી ગયો છે, કદાચ 7માને બી થોડું ઘણું ઓળંગ કરીને 8મા પહોંચવાની તૈયારી છે, અને ત્યાંથી પછી આપણે વિચલિત થયો. તો એવા અધ્યાત્મીવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો તે અત્યંત દુર્લભ છે. હવે આના માટે આપણે દ્રષ્ટાંત આપું છું, કોઈ આપણે એને પર્ટિક્યુલરલી કેસ તરીકે નહીં વર્ણવતા કે ભાઈ આવી જ રીતે આમ થઈ શકે. આપણે જેમ આપણે શું છે હવેલી હોય, હવેલીમાં આપણે બધા વલ્લભ કુળ વાળા બધા આચાર્ય બધા હોય, અને એમાં આપણે બેટીજી ને બધા હોય, તો એમાં શું છે નોર્મલી આપણે એને કહી શકીએ કે આ બધા લોકો જ્ઞાનવાન
કુટુંબ છે, વલ્લભકુળ કુટુંબ છે, અને એમાં કદાચ હોઈ શકે એમાં જન્મ પ્રાપ્ત થાય. તો આવો જન્મ બી પ્રાપ્ત કરવો ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે બહુ દુર્લભ છે. એટલે કે ઘણા એવો બધો પ્રયત્ન કર્યો હોય ત્યારે જઈને આવા વલ્લભકુળ કે એવા કોઈ બીજા જે કુળ હોય, મને બીજા કોઈને એટલા નામ ખબર નથી, કદાચ એવી રીતે એમાં જન્મ પ્રાપ્ત કરી શકે. અને એ રીતે ત્યાંથી પછી પાછા એ લોકોના સંસદમાં આવે, કારણ કે ઓલરેડી ત્યારે બધાને જ્ઞાની જ માણસો હોય અને જન્મથી બધા જ્ઞાનના સંસ્કાર એનામાં આવી જાય અને બહુ જલ્દી પ્રગતિ કરે, બધું ફટાફટ એબ્ઝોર્બ કરી લે અને પછી ત્યાંથી એની પાછી યાત્રા એ શરૂ કરે. કારણ કે જે આપણે જાણી ગયા છે કે ભક્તિ માર્ગમાં જે આપણે બીજ આપણે એકવાર પરોવાઈ ગયું હોય એ બીજનો કદી નાશ થતો નથી. ભલે જન્મો જન્માંતર લાગી જાય પણ એ બીજ આપણે હંમેશા ઉગતું ને ઉગતું જ રહે છે, એની અધોગતિ ઓછી થાય છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 41 અને 42 શ્લોકમાં સમજાવે છે. હવે એવા એક મુનિ આપણે છે નારદ મુનિ, કે જે આપણે પરમ યોગી અથવા પરમ સિદ્ધ યોગી છે, જેને આવી સ્થિતિ પામેલી છે. આપણે હવે અહીં આપણે પ્રેક્ટિકલી જોવા જઈએ તો આપણો 6થો અધ્યાય પૂરો થાય છે. હવે આમાં એક શ્લોક ખાલી છે, આપણે જે બાકી છે આપણે લેશું, જે 7મો શ્લોક છે. આપણે હવે આ બધી ચીજને સમરાઈઝ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ લાસ્ટ શ્લોકમાં શું કહે છે એ જોશું આપણે. એટલે આપણે જોઈએ કે આપણે અત્યાર સુધી કવર શું કર્યું. આપણે 2 અધ્યાય જોઈ ગયા કર્મયોગ, એટલે કે 3જો અધ્યાય અને 5મા યોગમાં આપણે કર્મયોગ કવર કર્યો. પછી બીજા અધ્યાયમાં આપણે આત્માના બારામાં જ્ઞાન મેળવ્યું અને ચોથા અધ્યાય જે આપણે જ્ઞાન યોગ જ હતો એમાં પણ આપણને બાકી બધું જ્ઞાન બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપે છે. અને આમાં અધ્યાય આપણે એટલે 6થો અધ્યાય ધ્યાન યોગ અથવા અષ્ટાંગ યોગમાં આપણે કેવી રીતે અષ્ટાંગ યોગ થાય છે પ્રોસેસ બી આપણે જાણી લીધી, શું વિઘ્ન આવે છે, કેવી રીતે પ્રેક્ટિકલ નથી બધું બી જાણી લીધું. કદાચ કોઈને પ્રયાસ કરવો હોય તો કેવી રીતે એને પાર કરી શકે છે એ પણ આપણે જાણ્યું, કે કેવી રીતે મનને કંટ્રોલમાં રાખવું. અને શરૂ કર્યા પછી બી માની લો કોઈ વિચલિત બી થાય તો પણ એની કેવી ગતિ થાય એ પણ આપણે જાણ્યું. એટલે કે આ બધી ચીજ જાણ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ પણ અંતમાં શું કહે છે કે ભાઈ ભક્તિ યોગ આપણને વર્ણવે છે. અને આના ઉપરથી છે ને આપણે હવે જે મિડલના જે આપણે 6 ચેપ્ટર છે ને, 7મો, 8મો, 9મો, 10મો, 11મો અને 12મો ચેપ્ટર, એ આપણે કહી શકીએ કે આપણે ભક્તિ યોગ ઉપર જ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર વધારે ધ્યાન અથવા ફોકસ છે એના ઉપર કેન્દ્રિત કરીને આપણને બધી અલગ અલગ ચીજો આપણને સમજાવે છે. દરેકે દરેક અધ્યાયમાં જોજો 1, 2, 3, 4 એવા શ્લોક આવશે કે આ મારો ભક્ત છે, મારો પ્રિય છે, મને આ ભક્ત વધારે વાલો છે, એવી રીતે બધું વર્ણવશે. અને ભક્તિનું બી આપણને સરસ મજાનું માર્ગદર્શન આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપશે. તો હવે જેમ કે આ બધા તમામ યોગોનો આપણે ભક્તિ યોગના લક્ષ્યની પ્રગતિ છે. કારણ કે માની લો આપણે કર્મયોગ બી કરીએ છીએ, નિષ્કામ કર્મયોગ બી કરીએ છીએ, જે બહુ જ એકદમ ભક્તિ યોગના નિકટ પહોંચી જાય છે. આપણે નિષ્કામ કર્મયોગ અને જ્ઞાન જે આપણે મેળવીએ છીએ, અને બધાનું આપણે એન્ડ રિઝલ્ટ શું? આજે માની લો આપણા મોબાઈલમાં બધા એવા ડિફિકલ્ટ આપણે બધા સોફ્ટવેર ને બધું નાખેલું હોય, અને એ સોફ્ટવેર આપણને એપ્લાય કરવાનું કે ચાલો મેં તમને આ સોફ્ટવેર નાખી દીધું, આમ નાખી દીધું, તેમ નાખી દીધું, ત્યારે આપણે તરત શું કહીએ છીએ, ભાઈ ઠીક છે તારું સોફ્ટવેર ને બધું બરાબર છે, મને તો એની એપ આપી દે ને, મને ખાલી એપ થી મતલબ છે, બાકી બધું ઠીક છે, બરાબર છે, મને એપ હશે ને હું મારું કામ ચલાવી લઈશ. તો આ છે ને આપણે ભક્તિ યોગ એક ટાઈપની આપણા માટે એપ છે. અલ્ટિમેટલી આપણે જ્ઞાન મેળવીને કોશિશ શું કરવાની છે? આપણે ભક્તિમાં જ પ્રવૃત્ત થવાનું છે ને. કર્મયોગ બી આપણે શું છે, ભક્તિ જ કરવાની છે, જે આપણે ઓલરેડી 5મા અધ્યાયમાં જાણી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કીધું છે કે જ્યાં સુધી ભક્તિમય ભાવનાથી કર્મ નથી કરતો ત્યાં સુધી એને સુખ અને શાંતિ મળતી નથી. જે આપણે 5મા ગઈકાલે જ જાણ્યું. આપણે 2 શ્લોક એવા હતા જેમાંથી આપણે સમજી શક્યા. એટલે કે એ પ્રમાણે છે. અને અષ્ટાંગ યોગ તો આપણે જોઈએ કે પ્રેક્ટિકલ અત્યારે છે જ નહીં આપણા માટે. એટલે કે આ બધાનું આપણે એન્ડ રિઝલ્ટ આપણે ભક્તિ યોગમાં જ થાય છે. હવે આ શું છે, બધી એક લેડર જેવું છે, કે આપણે સીડી જેવું છે. માની લો આપણે કોઈ પેલા કે ચાલો હું પેલા કર્મયોગમાં પ્રવૃત્ત થાય, નિષ્કામ કર્મયોગ ભાવે કર્મ કરીશ, પછી આસ્તે આસ્તે ભગવાનના બારામાં બધું જ્ઞાન મેળવીશ અને ભગવાનના બારામાં જાણકારી મેળવીશ, અને પછી હું લાસ્ટમાં જઈને ભગવાનની ભક્તિ કરીશ. એટલે કે માની લો સ્ટેપ બાય સ્ટેપ બાય સ્ટેપ બાય સ્ટેપ લેડર ઉપર એટલે કે સીડીમાં ચડવા માંગે છે. એટલો સમય છે, અને કદાચ માની લો એ સમય થોડો ઘણો ફાળવી બી લેશે તો કેટલું જ્ઞાન મેળવશે, કેટલું એવા કર્મ કરી છૂટશે. એટલે કે અલ્ટિમેટલી માની લો આ સ્ટેર કેસ આપણે, અને જે આજની તારીખમાં આપણે સીડી ચડવા, આપણે 2 તલ્લા 3 તલ્લે બી ક્યાંય જાવ ને ત્યારે જઈને પેલા પૂછે લિફ્ટ છે કે નહીં. અને એમાં જો 8મે 10મે તલ્લે ચડવાનું હોય અને એમાં જો લિફ્ટ ન હોય, એક કામ કરો ને, તમે મારે ત્યાં આવી જાવ ને, આપણે તરત એમ જ કહીએ લિફ્ટ ન હોય તો. અને હવે તો સાથે સાથે લિફ્ટ ની સાથે આપણે બીજું બી પૂછીએ છીએ. શું પૂછીએ છીએ? કોણ કહેશે મને? કોઈ હરે કૃષ્ણ કોઈ પ્રયત્ન કરશે? લિફ્ટ ની સાથે સાથે બીજું શું પૂછીએ છીએ આપણે અત્યારે?
ચાલો કહીએ પાર્કિંગ. પાર્કિંગ છે કે નહીં? પાર્કિંગ અવેલેબલ થશે કે નહીં? લિફ્ટ છે કે નહીં? આ બધા હવે કોમન પ્રશ્ન થઈ ગયા છે. ક્યાંય પણ કોઈને ત્યાં જવું હોય ને ત્યાં એના વગર તો આપણે પગ જ બહાર નથી કાઢતા. તો આવી રીતે માની લો આપણને અત્યારે લિફ્ટ અથવા એલિવેટર મળી જાય, અને એમાં જો એલિવેટર હોય તો ઓર સરસ. આપણે કે એવું જો મળી જાય તો કેટલું સરસ. આપણે તો એવું જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ છેલ્લા શ્લોકમાં કહેશે, એલિવેટર આપણને આપી દેશે, એક સીધી લિફ્ટ આપણને આપી દેશે. કે આ ચીજ હવે આપણે જોઈએ 47માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ લિફ્ટ આપશે આપણને. હવે આપણે આ સીડી દ્વારા જવાની જરૂર નથી, અથવા તો એલિવેટર અથવા લિફ્ટ કેવી આપણને મળે છે એ જોઈએ આપણે. ભગવાન શ્રી કૃષ્ણ 47માં શ્લોકમાં કહે છે, સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, અને બધામાં સર્વોચ્ચ એ જ મારો મત છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આપણને ફાઇનલ વર્ડિક્ટ આપી દે છે. શું કે છે? એ જ મારો મત છે કહીને આપણને સૂચવે છે. હવે આવી રીતે જો આપણે ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો એક આપણા માટે એલિવેટર કેસ છે. ભલે આપણે લિમિટેડ જ્ઞાન હોય, આપણે કર્મયોગી પ્રમાણે કરતા હોઈએ, અને વધારે ને વધારે જો ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો ફટાક દઈને આપણે ઉપરમાં 10માં 11માં ગમે તેટલા તેલમાં ઉપર જવું હોય આપણે લિફ્ટ દ્વારા આપણે તરત ખાલી બટન દબાવીને આપણે પહોંચી શકીએ છીએ. તો હવે આપણે જાણીએ કે કલયુગમાં આપણે ભક્તિ કેવી રીતે કરવાની છે, જે આપણે સંક્ષિપ્તમાં આના પહેલા લીધેલી હતી. આજે જરા ડિટેલમાં લેશું આપણે કે ભાઈ આજે આપણે કલયુગમાં યોગ શું છે. આપણે કે આધ્યાત્મિક અભ્યાસ આનો આપણે શાસ્ત્રના સંદર્ભમાં બી જોઈ લેશું આપણે કે વિવિધ યુગ માટે વિવિધ યોગ પ્રથાઓ આપણે, જે આપણે ઓલરેડી શ્રીમદ ભાગવતમમાં બી આપણે 12મા સ્કંદમાં 3જા અધ્યાયના 52મા શ્લોકમાં લખેલું છે. આપણે તો આપણે સતયુગમાં જાય પેલા શું છે, બધા લોકો ધ્યાન ધરતા, આટલું મેડિટેશન ને બધું કરતા, બરોબર છે, ત્યાં થતું હશે, બરાબર છે. પછી આવે છે આપણે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં આવી રીતે યજ્ઞ કરતા બધા, અને યજ્ઞમાં અલગ અલગ આહુતિ કરતા, અને યજ્ઞ કરીને બધા વરદાન મેળવવાની કોશિશ કરતા. અને એ પણ આજની તારીખમાં બહુ ડિફિકલ્ટ છે, કારણ કે ઘીનો ભાવ જે છે એમાં પણ પાછું પ્યોર દેશી ઘી મળવું બહુ જ આપણે દુર્લભ છે. અને બીજું આપણે ડિફિકલ્ટી છે કે બી એવા આપણને પંડિતો બી મળવા જોઈએ કે જે એટલું સરસ મંત્રો ઉચ્ચારણ કરી શકે, અને મંત્રો ઉચ્ચારણ કરીને દેવોની બધાની પ્રમાણે જે આપણે આહુતિ ચડાવવાની હોય એ પ્રમાણે આપણે આહુતિ ચડાવી શકે. એટલે કે આ પણ ચીજ હવે પોસિબલ છે નહીં. પછી એવો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં શું છે, બધા મંદિર ને બધા હતા આપણે, અને ઘણા બધા મંદિરોનું નિર્માણ બી થયું. એટલા માટે દ્વાપર યુગમાં તો મંદિરોમાં લોકો જાતા, ભગવાનની સ્તુતિ અર્ચના પ્રાર્થના કરતા, ત્યાં મંદિરમાં જઈને બધી સેવા કરતા, મંદિરના નિર્માણ કાર્યમાં બી લોકો પ્રવૃત્ત થતા. એટલે કે આ રીતે પોતાનો નિષ્કામ કર્મ એ લોકો આપણને કરતા. પણ હવે આપણે આવે છે કળિયુગ. તો કળિયુગમાં શું છે, આપણે કે ભગવાનનો પવિત્ર નામનો જાપ કરવો એ જ આપણા માટે અત્યારે યોગ છે, અથવા એ જ આપણા માટે યજ્ઞ છે. આપણે હવે આનો બી આપણે સંદર્ભ જોઈ લઈએ કે ભાઈ શાસ્ત્રમાં આપણને ક્યાં ક્યાં કીધેલું છે કે કળિયુગમાં આપણે ભગવાનનું નામ જ જપ કરવો જોઈએ, એ જ આપણો છે. એટલે કે સૌ પ્રથમ તો આપણે મંત્રનો અર્થ જાણી લઈએ. મંત્ર એટલે કે શું, તો કે મનની મુક્તિ અથવા તો મનની શાંતિ. કારણ કે જયારે આપણે મંત્ર ઉચ્ચારીએ છીએ ત્યારે મનની શાંતિ આપણને મળે છે. અને એ જે મહામંત્ર જે છે, આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ આપણે મહામંત્રનો જાપ કરવાનો છે. સંકીર્તન તરીકે બી કરી શકીએ છીએ આપણે. કૃપાલ છે, આપણે એ પ્રમાણે ગ્રુપમાં બી આપણે ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ સંકીર્તન. હવે આપણે શાસ્ત્રીય આપણે સંદર્ભ જોઈ લઈએ કે ક્યાં ક્યાં આપણને આ રીતે વર્ણવેલું છે કે આપણે મહામંત્રનો જાપ કરવો જોઈએ. સૌ પ્રથમ આપણે નારાયણ સંહિતામાં લખેલું છે, કળિયુગમાં લોકોએ ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો જોઈએ. પછી આપણે 40 સંતરણ ઉપનિષદ આપણે જોઈએ કે જે 108 ઉપનિષદ છે, એ રીતે એમાં શું લખેલું છે, તો કે બધા વૈદિક સાહિત્યમાં શોધ્યા પછી કોઈ પણ વ્યક્તિ આ યુગ માટે હરે કૃષ્ણના જાપ કરતા કોઈ પણ વધુ ઉત્ક્રાંતિ પ્રક્રિયા શોધી શકતો નથી. એટલે કે આ મહામંત્રના આપણે જાપ કરવા કરતા વધારે કોઈ સારી ટેકનિક આપણને કોઈ જગ્યાએ આપણને આ કળિયુગમાં મળે એમ છે નહીં, ખાલી આ જ આપણને મળે એમ છે. પછી આપણે જોઈએ ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં શું લખેલું છે કે ઝઘડા અને દંભના આ યુગમાં મુક્તિનું એકમાત્ર માધ્યમ ભગવાનના પવિત્ર નામનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. તો આથી આપણે બીજા જે શાસ્ત્રીય સંદર્ભ જોયા. હવે આપણે ભગવદ્ ગીતાનું બી જોઈ રહ્યા છે. આપણે ભગવત પુરાણમાં બી છે, એમાં પણ 12મા સ્કંદમાં 3જા અધ્યાયના 51મા શ્લોકમાં છે. આપણે આ પરીક્ષિત મહારાજ આપણે ભાગવત કથા સાંભળે છે સુખદેવ ગોસ્વામી પાસેથી, એનો ફોટો છે. અને હવે આપણે જોઈએ
કે ભાઈ મારા પ્રિય રાજા, જો કે કળિયુગ દોષોથી ભરેલો છે, પણ આ યુગ એક વિશેષ ગુણ હજી છે, તે છે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાથી જ વ્યક્તિ ભૌતિક બંધનમાંથી મુક્ત થઈ શકે છે અને ભગવાનના ધામમાં જઈ શકે છે. એટલે કે આપણા માટે મુક્તિ મેળવવાનો રસ્તો એકમાત્ર મહામંત્રનો જાપ જ છે, બીજો કોઈ છે નહીં આપણે. અને આ રીતે આપણે હજી જોઈ લઈએ કે ભાઈ આપણે ભગવદ્ ગીતામાં બી આપણે જયારે 10મો અધ્યાય લઈશું વિભૂતિ યોગ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે યજ્ઞોમાં હું પવિત્ર નામનો જાપ છું. યજ્ઞ એટલે કે જે આપણે શું કલયુગમાં યજ્ઞ કરવાનો છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પ્રાપ્તિ માટે જે આપણે યજ્ઞ કરીએ, અને યજ્ઞ શેનો કરવાનો છે, તો કે પવિત્ર નામનો આપણે જપ કરવાનો છે, એ જ આપણો યજ્ઞ છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. હવે માની લો આપણે જાપ કરતી વખતે શું શું ખ્યાલ રાખવો જોઈએ, એ બી આપણે સંક્ષિપ્તમાં જોઈ લઈએ કે આપણે કેવી રીતે જાપ કરવો જોઈએ ભગવાન શ્રી કૃષ્ણનો. એક તો આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જ્યારે કરીએ ત્યારે આપણે પંચતત્વ મંત્રનો જાપ કરવો જોઈએ. પંચતત્વ મંત્ર જેમાં આપણે સવારે દીપ્તિ માતાજીને બધા આપણે સાથે પ્રાર્થના લઈએ છીએ, એ આપણે જોઈએ કે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધરા, એ જ આપણો મંત્ર. આપણે આ છે આપણે પંચતત્વ મહામંત્ર. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ, અદ્વૈત ગદાધરા, શ્રીવાસદી, ગૌરવ ભક્ત, એમાં આપણે 5 જણના નામ લઈએ છીએ, એટલા માટે એને પંચતત્વ મંત્ર કહેવાય છે. શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ, પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધરા, શ્રીવાસદી અને ગૌરવ ભક્ત વિદ્યાલય. ગૌરવ ભક્ત એટલે કે બધા ભક્તોનો આપણે જે આપણે રસાલો હતો ભગવાન શ્રી કૃષ્ણનો, એ રીતે આપણે, અને આ બધા જે આપણે જે નામ લઈએ છીએ એ કોને કોને રિપ્રેઝેન્ટ કરે છે આપણે, અથવા તો કોનો અવતાર છે, એ રીતે પણ આપણે આ સમજી શકીએ છીએ. આપણે નિત્યાનંદ પ્રભુજી, આપણે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ, જે કળિયુગમાં આપણે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જે પ્રગટ થયા હતા, એ પણ કૃષ્ણ ભગવાનનો જ અવતાર છે. લગભગ 550 વર્ષ પહેલા બંગાળ સ્ટેટમાં આપણે માયાપુરની પાસે નવદ્વીપ ગામમાં. પછી પ્રભુ નિત્યાનંદ આપણે જે બલરામજીનું છે, અદ્વૈતજી આપણે મહાવિષ્ણુનો છે, અને ગદાધર એટલે કે રાધારાની, અને શ્રીવાસદી એટલે કે નારદ મુનિ. આ રીતે આપણે બધાના આપણે નામ લઈએ છીએ 5 જણના. પછી આપણે શું છે, થોડું ઘણું સંભળાય એ રીતે કરવાનું. સંભળાવવાનું કારણ શું છે, 2 ચીજ છે. એક તો શું આપણે પોતે સાંભળી શકીએ, જેથી કરીને આપણે 5 ઇન્દ્રિયોમાં પ્રવૃત્ત થઈ શકે. એક તો આપણે આંખ બંધ હોય ત્યારે આંખ બંધ કરીને મોસ્ટલી જે પ્રમાણે કીધું ધ્યાનની અવસ્થા હોય આપણે કેળવી શકીએ તો વધારે સારું છે એ રીતે. પ્લસ આપણે જયારે મુખથી આપણે બોલીએ છીએ, એટલે કે બીજી ઇન્દ્રિય આપણી એમાં પ્રવૃત્ત છે, અને કાનથી આપણે સંભળાય એવી રીતે કરીએ તો આપણા કાનમાં પણ એનો ધ્વનિ જાય છે. ત્રીજી એવી રીતે નાક તો આપણે ઓલરેડી બિઝી જ હોય છે શ્વાસ લેવા કરવાની પ્રક્રિયામાં, અને આપણી ત્વચામાં જો આપણે માળા રાખીએ એટલે કે આપણે 5 ઇન્દ્રિયોનો પ્રયોગ એમાં થઈ ગયો. એટલે કે હવે આપણે ઇન્દ્રિયોને ભૌતિક દુનિયામાં ભટકવાની કોઈ જરૂર નથી. એને 5 ઇન્દ્રિયોને આપણે કામ સોંપી દીધું. આપણે કે ચાલ હવે આ તું કામ કર. એટલે કે જયારે એ રીતે કરીએ તો આપણે સરસ રીતે મંત્ર જાપ કરી શકીએ છીએ. એટલે માટે આપણે સાંભળાય એવી રીતે કરવાનું. અને બીજો એ મતલબ છે એનો કે જે આપણા આજુબાજુ જે કાંઈ પણ હોય, લોકો હોય, તો એ લોકો પણ સાંભળી શકે, જેથી એ લોકોની આત્માને બી એ સંભળાય અને એ લોકો પણ થોડી ઘણી શાંતિ અનુભવી શકે. અને જો કોઈ માણસ ન હોય આજુબાજુમાં, તો જે જીવજંતુઓ બી ઘણીવાર હોય છે, આપણને ઘણીવાર ખબર ન હોય, દેખાય બી નહીં નરી આંખે, તો એમાં પણ આત્માનો વાસ છે, એ પણ સાંભળી શકે. અને કદાચ હોઈ શકે એ સાંભળીને એ લોકોને પણ ફાયદો થઈ શકે. એટલે કે આપણે ડબલ બેનિફિટ આવી રીતે છે કે જો થોડું ઘણું આપણે સંભળાય એ રીતે કરવાનું, કોઈને ડિસ્ટર્બ ન થવું જોઈએ એ રીતે. અને જો સામેવાળા બધાને ગમતું હોય તો આપણે ઓરજોશથી બી કરી શકીએ. અને જો બધા લોકો પ્રવૃત્ત બી થતા હોય તો આપણે સંકીર્તન બી કરી શકીએ એવી રીતે. એટલે કે દરેક નામનો સ્પષ્ટ રીતે ઉચ્ચાર થવો જોઈએ. એટલે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એવી રીતે ફટાફટ ગાડી નથી દોડાવવાની આપણે. પછી આપણે શું છે કે આપણે જપ કરતી વખતે કોઈ પણ જગ્યાએ બેસીને હાલતા ચાલતા કોઈ પણ દિશામાં મુખ રાખીને આપણે કરી શકીએ છીએ. આમાં કોઈ એવું કઈ કન્ડિશન નથી કે ઉત્તર દિશામાં, દક્ષિણ દિશામાં, અથવા બેઠા બેઠા કેવી રીતે. ઇવન રસ્તામાં ચાલતા ચાલતા બી આપણે મંત્ર જાપ કન્ટિન્યુઅસલી નિરંતર ચિંતન કરી શકીએ છીએ. પણ ડેફિનેટલી જે આપણે માળાનો નિયમ લીધેલો હોય એ માળા જો આપણે સરસ રીતે બેસીને કરીએ તો વધારે સારું. અને એના સિવાય કન્ટિન્યુઅસલી આપણે આ રીતે સ્મરણ કરતા જ રહીએ છીએ આપણે, તો વધારે સારું. પછી આપણે શું છે કે સ્નાન કરવા પહેલા અને પછી જપ કરી શકીએ છીએ. એટલે કે આપણે શું છે નોર્મલી સ્નાન કરીને કરીએ તો વધારે સારું. પણ ક્યારેક એવી કોઈ આપણી તબિયતના કારણે આપણે ન કરી શકતા હોઈએ તો કદાચ આપણે એને એક્સેપ્શન કેસમાં લઈ શકીએ છીએ. આપણે કે વગર સ્નાન કરીને બી ઘણીવાર લોકો હોસ્પિટલમાં હોય અને ન કરી શકતા હોય તો એ પ્રમાણે કરી શકીએ છીએ આપણે. પછી શું છે આપણે ગણતરી રાખીને જાપ કરીએ તો વધારે સારું. 108 માળાની આપણે માળા ઓલરેડી અવેલેબલ હોય છે માર્કેટમાં, અને કેટલી માળા કરવી એ પ્રમાણે પણ આપણે ગણતરી રાખીએ તો એ આપણે એક ડિસિપ્લિન્ડ લાઈફ થઈ ગઈ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણે ડિસિપ્લિન્ડ લાઈફ જીવવાની છે એ રીતે.
પછી હવે શું ન કરવું જોઈએ એના ઉપર બી થોડોક આપણે નજર ફેરવી લઈએ આપણે કે ભાઈ કોઈએ ફક્ત મહામંત્રના કોઈ ભાગનો જપ ન કરવો જોઈએ, મહામંત્ર અમુક ભાગનો જપ કરવો અયોગ્ય છે. એટલે કે હરે કૃષ્ણ બસ એમ કરીને અડધું દૂરું ન કરવું જોઈએ. પૂરેપૂરું એક એક અક્ષર આપણે બોલવો અને કમ્પ્લીટ બોલવો એ રીતે. પછી આપણે શું છે એક મણકાને આપણે ક્રોસ નથી કરવાનો. માની લો કોઈ એક સાથે 2, 4, 6 માળા કરતા હોય તો ત્યાંથી આપણે માળાને છે ને ટ્વિસ્ટ કરી લેવાની છે અને આપણે આ આંગળી નોર્મલી બહાર રાખવાની છે. અને કહેવાય છે કે આપણે આ અહંકારને આપણો રિપ્રેઝન્ટ કરે છે, એટલા માટે આપણે એને બહાર રાખીએ છીએ આપણે કે ભાઈ આપણો અહંકાર બહાર નીકળી જવો જોઈએ જ્યારે માળા કરતી વખતે. કારણ કે માળા કરવાનો બી અહંકાર નો આવવો જોઈએ કે હું આટલી માળા કરું છું એવી રીતે. અને આવી રીતે વચલી આંગળીના સપોર્ટ લઈને અંગૂઠાથી આપણે એક એક મણકા ફેરવતા રહીએ છીએ. અને જ્યારે 108 પૂરા થાય ત્યારે જે આપણે મેઇન મણકો આવે જે ભગવાન શ્રી કૃષ્ણને રિપ્રેઝન્ટ કરે છે, એટલે કે આપણે એને ઓળંગી ન શકીએ, ભગવાન શ્રી કૃષ્ણને આપણે ટપી ન શકીએ, એને પાર ન કરી શકીએ, એ ભાવથી આપણે એને ઓળંગવાનો નહીં, પણ ત્યારે આપણે ટ્વિસ્ટ કરી દેવાની અથવા માળાને આપણે ઘુમાવી દેવાની અને ફરીથી પાછી બીજી ત્રીજી જો માળા કરતા હોઈએ તો એ રીતે આપણે કરવાનું શરૂ કરી દેવાનું. પછી આપણે શું છે કે ભાઈ ડેફિનેટલી જ્યારે માળા કરતા હોઈએ ત્યારે હાથમાં મોબાઈલ તો નહીં જ, ખાતી વખતે નહીં, જમતી વખતે નહીં, અને ખાસ કરીને આપણે ટીવી જોતી વખતે બી નહીં, અથવા તો ન્યૂઝપેપર જોતી વખતે બી નહીં, એવી રીતે નહીં. ખાલી માળામાં ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. કારણ કે જે આપણી જે 5 ઇન્દ્રિયમાંથી આંખને આપણે કંઈક બીજો આપણે વિષય આપી દીધો તો એ આપણી ભટકવાનું જ છે. મન આપણું ગમે તે ક્યાંય પણ જવાનું છે. કારણ કે મન તો શું છે હંમેશા મોકો જ જોતો હોય છે. હું ક્યાંથી અહીંયાથી છટકું, ક્યાંથી ભાગવું અને ક્યારે ઓલાને વિચલિત કરું એને ડિસ્ટર્બ કરું. ભલે તમે કહો કે ભાઈ ચામડી ને કાન બધું સંભળાય છે, પણ તમે આંખને તો બીજી જગ્યાએ ઘુમાવશો ને તો મન બી એની સાથે જ ભાગવાનું છે તરત. એ તો એક એક્ઝિટ ગેટ જ ગોતતું હોય છે આપણે પ્રમાણે. એટલે કે આપણે જો મનને કાબુમાં રાખવું હોય તો આવી રીતે કોઈ બીજું કોઈ બી ચીજ નહીં કરવાની. આપણે ન વાંચવાનું, ન મોબાઈલ જોવાનું, ન ટીવી જોવાનું, ન ખાવાનું કે કાંઈ નહીં આપણે. પછી આપણે ડેફિનેટલી આપણે હવે જાપ કરવાના આપણે લાભ જોઈએ કે ભાઈ આપણને શું શું લાભ મળી શકે છે આપણે આના. કે ભાઈ આપણે જેમ કે બધી આપણે પાપની પ્રતિક્રિયાઓથી સ્વતંત્ર થઈ જઈએ છીએ કે એમાંથી આપણને મુક્તિ મળવાના આપણા દ્વાર ખુલી શકે છે. કારણ કે પછી આપણે જેમ જેમ માળા કરીએ એમ આપણે આધ્યાત્મિક પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થતા જઈએ, જ્ઞાન મેળવતા જઈએ, ભગવાનની શરણાગતિ લેતા જઈએ, આપણા ઇન્દ્રિયો પર સંયમ મેળવતા જઈએ. એટલે આ બધી આપણે આધ્યાત્મિક પ્રોગ્રેસ છે. ને જેવો જેવો પ્રોગ્રેસ આપણો થાય તો હોઈ શકે આપણા પૂર્વજન્મના કે આ જન્મના જે કાંઈ પણ એવા પાપ હોય એમાંથી પણ આપણને મુક્તિ મળી શકે છે. પછી આપણે શું છે કે ભાઈ સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન જે આપણે કન્ટિન્યુઅસલી ચાલે છે એ બધામાંથી પણ આપણને મુક્તિ મળે છે, અથવા તો ઘણી બધો રિલીફ મળે છે આપણને. મનની શાંતિ મળે છે, મનને આપણે ઘણું કંટ્રોલમાં રાખી શકીએ છીએ, મનને વશમાં કરી શકીએ છીએ. પછી આપણે સાચું સુખ મળે છે આપણને, જે આપણને ભૌતિક દુનિયામાં ક્યાંય મળતું નથી. એટલે કે વાસ્તવિક સુખ આપણને મળે છે. પછી અને ડેફિનેટલી આપણા મોક્ષ અને મુક્તિના દ્વાર પણ આપણા ખુલી જાય છે. તો આ રીતે આપણો અહીંયા 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને સાથે સાથે હવે આપણે કેવી રીતે માળા કરવી એ પણ આપણે શીખી ગયા. તો હવે આપણે મારા તરફથી આપણે નમનિષ્ઠા દાસ પ્રભુની જે વિનંતી જે છે એ વિનંતી હું આપ સૌને પ્રમાણે પાઠવું છું કે આપ આખા આપણે આજે કોર્સ કરી રહ્યા છે ને, ખાલી આપ ગમે તેટલી માળા કરતા હો અથવા નો બી કરતા હો ને તો એક નિયમ લઈ લો કે દિવસની એક માળા શરૂ કરો. અને આપણે આજથી જો શરૂ કરો તો વધારે સારું રહેશે. તો એ પ્રમાણે હું આશા રાખું છું કે આપ બધી એ પ્રમાણે નમનિષ્ઠાદાસ પ્રભુની જે વિનંતી છે એમના હું રિપ્રેઝેન્ટેટિવ તરીકે આપ સર્વેને વિનંતી કરું છું કે એટલીસ્ટ જો ગમે તેટલી માળા કરતા હોય એને કન્ટિન્યુ રાખો અને એમાં પણ પ્રગતિ કરવાની કોશિશ કરો. અને જો ન કરતા હો તો એક માળાનો નિયમ લ્યો અને એક માળા ધ્યાનથી શરૂઆત કરશો તો કદાચ 15 મિનિટ લાગશે, પ્રેક્ટિસ કેળવશો તો કદાચ 10 મિનિટ લાગશે, અને 10 મિનિટથી વધારે લાગતી નથી જો પ્રેક્ટિસ કેળવી લેશો તો આપણે. તો ફરીથી સર્વેને વિનંતી. તો આપણો અહીંયા કમ્પ્લીટ થાય છે આજે 6ઠ્ઠો અધ્યાય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈનો કોઈ પ્રશ્ન? આજે મારે એક બેક ટુ બેક ક્લાસ બી છે, તો હું અત્યારે 5 મિનિટ ટાઈમ છે, વધારે નહીં લઈ શકીએ આપણે પ્રશ્ન. જો કંઈ બાકી રહેશે તો કાલે લઈ લેશું. જે રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે પૂછી શકો છો. હરે કૃષ્ણ સર. હરે કૃષ્ણ. આપણું આમાં ગુજરાતીમાં એક જ બેચ છે કે બીજા બી બેચ છે? ગુજરાતીમાં આપણે 3 બેચ ચાલે છે, 3 નહીં 4 બેચ ચાલે છે. આપણે સવારે 6 વાગ્યાનો છે, પછી સવારે 8 વાગ્યાનો છે, બપોરે 4 વાગ્યાનો છે, અને સાંજના આપણે 8 વાગ્યાનો છે, રાતના 8 વાગે.
અને અલગ અલગ પ્રભુજી અલગ અલગ બેચ લે છે. સવારે 6 વાગ્યાનો હું લઉં છું, 8 વાગ્યાનો આપણે જિગ્નેશ પ્રભુજી લે છે, 4 વાગ્યાનો આપણે શિવા માતાજી લે છે અને રાતના 8 વાગ્યાનો આપણે ધર્મેશ પ્રભુજી લે છે. એટલે આપણે કદાચ કોઈ એડજસ્ટ ન થતું હોય તો કોઈ બી બેચમાં જોઈન્ટ કરી શકીએ? જી હા, તમારા માટે પૂરેપૂરી સંપૂર્ણ છૂટ છે. તમે કોઈ બી બેચમાં રજીસ્ટર કરાવેલું હોય પણ એવો કોઈ સમયનો આપણને અભાવ કે અગવડ હોય, તમે કોઈ પણ બેચમાં ક્લાસ જોઈન કરી શકો છો અને સાથે સાથે આ બધા બેચનું આપણે રેકોર્ડિંગ બી મળી જાય છે આપણે. તો જે ગ્રુપ વોટ્સએપ ગ્રુપમાં હોય એમાં આપણે રેકોર્ડિંગ બી વયું જાય છે. ઓકે. કારણ હજી નેક્સ્ટ વીક સુધી છે ને મારા સંસ્કૃતના ક્લાસ સેમ ટાઈમ છે 6 to 7:30, તો મારું મિસ થઈ જાય છે એમ. કઈ વાંધો નહીં પ્રભુજી, આપ બીજા બેચમાં બી જોઈન કરી શકો છો. તો આનું રેકોર્ડિંગ સાંભળવું હોય તો એ બી આપ કરી શકો છો અને બંને કરવું હોય તો બંને બી કરી શકો છો. એટલે બીજા ગ્રુપ એટલે સમજો હું હવે 4 વાગ્યાના બેચમાં જોઈન થઈ જાઉં, પછી પાછા નેક્સ્ટ વીકમાં હું આ 6 વાગ્યાના બેચમાં થાઉં તો કઈ વાંધો નથી ને? ના, કોઈ વાંધો નથી, બધી ફ્રીડમ છે આપને ટોટલી. ને બસ લાસ્ટ વીક જ છે, પછી મારા સંસ્કૃત કમ્પ્લીટ થઈ જશે, પછી હું આ પાછું આ જ બેચમાં કન્ટિન્યુ કરીશ. ઓકે, તો આશા રાખું છું સંસ્કૃત શીખ્યા પછી આપ બધા શ્લોકા પઠનમાં જોડાશો અમારી સાથે. હા, મને થવું છે, કારણ કે મને કઈ બહુ પ્રોબ્લેમ નથી આવડતો. સંસ્કૃત સમજવામાં પ્રોબ્લેમ થાય છે. રીડિંગ તો હું લગભગ 10 વર્ષની હતી ને ત્યારથી કરું છું. 15મો અધ્યાય અમને યાદ હોય. અમે બ્રાહ્મણ છીએ. હા, જોશી એટલે બ્રાહ્મણ ત્યાં, બરાબર. ઓકે, એટલે ખૂબ મને સરસ પ્રભુજી, જાણીને બહુ ખુશી થઈ. તો અમારી સાથે શ્લોકા પઠનમાં બી જોડાજો સવારના પૂરમાં. હા, તો હું પૂરી કોશિશ કરીશ. નેક્સ્ટ ખૂબ મંથમાં હું કરીશ તમારી સાથે. મને બહુ ઇન્ટરેસ્ટ છે આવું બધું. ઓકે, ખૂબ ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. નીતા માતાજી, આપનો એડ્રેસ છે, પૂછી શકો છો. મારો પ્રશ્ન નથી, પણ મારા કાલનો તમારું લેક્ચર મિસ થઈ ગયો છે, તેનો ઓડિયો જોઈતો હતો. માતાજી, ગ્રુપમાં ઓલરેડી અધ્યાય 5 નું રેકોર્ડિંગ મોકલાવી દીધું છે કદાચ, અને જો ન મોકલાયું હોય તો ફરી. અચ્છા, ઓકે, ચાલો હમણાં જ શેર કરી દઉં છું. ના, આવી ગયું છે 5 નંબરનું આવી ગયું છે. આવી ગયો ને 5મો અધ્યાય? ઓકે. ચાલો, મેં હમણાં શેર કરી દીધું છે, મળી ગયું હશે આપને, વહી ગયું છે. તો આપ રેકોર્ડિંગ ફોલો કરી શકો છો નીતા માતાજી. ઓકે, બીજા કોઈ? ધન્યવાદ માતાજી. બીજા કોઈ પ્રશ્ન? બીજો એક પ્રશ્ન મારો એ હતો કે જેમ અષ્ટાંગ યોગમાં તમે કહો છો જપમાળા કરવાની, પછી ધ્યાન કરવાનું, તો આપણે ધ્યાન કરતા હોઈએ તો આપણી માળા તો છૂટી જ જાય છે ને? ના, ધ્યાન એમાં શું છે, મેં આપણે શું કીધું, જયારે જપમાળા કરતા હોય ને ત્યારે ધ્યાન કરવાનો મિનિંગ શું છે, આપણે એના ઉપર આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. મળ ઉપર, માળકા શું કહેવાય, માળા ઉપર. આપણે ઘણી વાર માળા કરતી વખતે શું છે, આપણું મન હલક ડોલક થતું હોય છે, મનમાં બીજા ઘણા બધા વિચારો આવતા હોય છે. તો એ રીતે આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે માળામાં જ અને ભગવાનના નામમાં જ અને જપમાં જ. એમ નહીં કે ભાઈ આપણું મન બીજે હોય ને ખાલી આપણા મુખમાંથી આપણે બોલતા હોઈએ. એવી રીતે આપણે ધ્યાન ધરવાનું છે માળાની સાથે સાથે. કહેવાનો ભાવાર્થ એ હતો.